હરિઓમ વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે ઈ કમ્યુનિકેશનના છેલ્લા અને નવમા પ્રકાર એટલે કે ઈ ગવર્નન્સ વિશેનો અભ્યાસ કરીશું અને ત્યારબાદ ચેપ્ટરના રિવિઝન સ્વરૂપે ઈ કમ્યુનિકેશનના અર્થ અને તેના નવ પ્રકારોને ધ્યાનથી જોઈશું અને યાદ રાખીશું. તો સૌપ્રથમ વાત કરીએ ઈ ગવર્નન્સ વિશેની. કોને કહેવાય છે ઈ ગવર્નન્સ? તો જેના અર્થ સ્વરૂપે બાબત રજૂ કરી છે, ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરીને. તો અહીં વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જેના માટે આપણે ઈ કમ્યુનિકેશનના પહેલા 1 થી 8 પ્રકારોમાં જોઈ ગયા કે ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં મોબાઈલ ફોન, કોમ્પ્યુટર, લેપટોપ વગેરેનો સમાવેશ થાય છે. તો આવા ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરીને ઇન્ટરનેટની મદદથી સરકારી સેવાઓ અને તેને આનુષંગિક માહિતીઓ એટલે કે સરકારી સેવાને લગતી આનુષંગિક માહિતીઓ ઓનલાઈન પૂરી પાડવાની સમગ્ર પ્રક્રિયાને ઈ ગવર્નન્સ તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો જ્યારે સરકાર તરફથી કોઈ નવી નવી સેવાઓ બહાર પાડવામાં આવે, નવી નવી યોજનાઓ બહાર પાડવામાં આવે, તો એ સેવાઓને લગતી આનુષંગિક માહિતીઓ જ્યારે ઓનલાઈન સ્વરૂપે જાહેર જનતાને પહોંચાડવામાં આવે છે તો તેને ઈ ગવર્નન્સ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં ઇલેક્ટ્રોનિક માધ્યમોની મદદથી એટલે કે ઈ ગવર્નન્સમાં ઇલેક્ટ્રોનિક માધ્યમોની મદદથી. તો અહીં ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો મોબાઈલ ફોન, કોમ્પ્યુટર, લેપટોપ વગેરેની મદદથી સરકારી સેવાઓ અને તેને લગતી આનુષંગિક માહિતીઓ દેશના છેવાડાના માનવી સુધી, છેવાડાના માનવી એટલે કે દેશના કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ રહેતા માનવીને ખૂબ જ ઝડપથી અને વહીવટી રીતે પારદર્શક સ્વરૂપે એટલે કે સરકાર તરફથી જે સ્વરૂપે ઓનલાઈન માહિતી રજૂ કરવામાં આવી છે તે જ સ્વરૂપે આપી અથવા તો મેળવી શકાય છે. ટૂંકમાં કહીએ તો સરકાર તરફથી જે નવી નવી સેવાઓ પૂરી પાડવામાં આવે છે એ વિશેની માહિતી ઓનલાઈન જે રજૂ કરવામાં આવે છે એ જે સ્વરૂપે રજૂ કરવામાં આવે એ સ્વરૂપે દેશના છેવાડાના માનવીને એટલે કે દેશના છેવાડના માનવીને કોઈ પણ માનવીને ખૂબ જ ઝડપથી અને પારદર્શક સ્વરૂપે મળી રહે તેવી સેવાને ઈ ગવર્નન્સ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા ઈ કમ્યુનિકેશનના 1 થી 9 પ્રકારોનો અભ્યાસ પૂર્ણ થાય છે, પરંતુ આજના વિડિયો લેક્ચરને પૂર્ણ કરતા પહેલા આપણે ફરી એકવાર ઈ કમ્યુનિકેશનના અર્થને તેમજ તેના 9 પ્રકારોને ફરી એકવાર ધ્યાનથી જોઈ લઈએ. તો સૌપ્રથમ ઈ કમ્યુનિકેશનનો અર્થ જણાવેલો છે ઇલેક્ટ્રોનિક માધ્યમ. તો અહીં ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જેના માટે મેં આગળના દરેક પ્રકારોમાં મેં તમને સમજાવ્યું હતું, મોબાઈલ ફોન, કોમ્પ્યુટર અને લેપટોપ વગેરે જેવા ઇલેક્ટ્રોનિક માધ્યમ અને ઉપકરણો. ઉપકરણો એટલે શું? તો કે ઇન્ટરનેટ નો ઉપયોગ કરી કરવામાં આવતા માહિતી સંચારને. માહિતી સંચાર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે માહિતીની આપલે કરવામાં આવે તેને માહિતી સંચારને ઈ કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. ભાઈ વિદ્યાર્થી મિત્રો, ઈ કમ્યુનિકેશનના અર્થને યાદ રાખવા માટે તમારે 3 બાબત યાદ રાખવાની રહેશે. સૌપ્રથમ પહેલી બાબત છે માધ્યમ, બીજી બાબત છે ઉપકરણ અને ત્રીજી બાબત છે માહિતી સંચાર. એટલે કે ઇલેક્ટ્રોનિક માધ્યમ અને ઉપકરણોનો ઉપયોગ કરીને કરવામાં આવતા માહિતી સંચારને ઈ કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે, કે જેના પ્રકારોમાં 9 બાબતોનો સમાવેશ થાય છે. આ 9 પ્રકારોની સમજૂતી વિશેનો આપણે ડિટેલમાં અભ્યાસ કરી ગયા, પરંતુ ફરી એકવાર આ 9 પ્રકારોને ધ્યાનથી લાઇનમાં જોઈ લઈએ. સૌપ્રથમ પહેલો પ્રકાર છે ઈ કોમર્સ, બીજો પ્રકાર છે ઈ બેન્કિંગ. ઈ બેન્કિંગમાં પણ કુલ 2 પ્રકારોનો સમાવેશ થાય છે, જેમાં પહેલો પ્રકાર છે ઈસીએસ અને બીજો પ્રકાર છે આરટીજીએસ. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે ઈ લર્નિંગ અને વિડિયો કોન્ફરન્સિંગ. ત્યારબાદ ચોથો પ્રકાર છે ઈ ટેન્ડરિંગ. પાંચમો પ્રકાર છે ઈ ઓક્શન. છઠ્ઠો પ્રકાર છે ઈ ફાઇલિંગ. સાતમો પ્રકાર છે ઈ બુકિંગ. આઠમો પ્રકાર છે ઈ સ્ટેમ્પિંગ અને નવમો પ્રકાર છે ઈ ગવર્નન્સ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણું આ ચેપ્ટર પૂર્ણ થાય છે, પરંતુ આ ચેપ્ટરને ખાસ મહત્વ આપજો, કારણ કે બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટર કુલ 6 માર્કના ગુણભાર ધરાવે છે. એટલે કે બોર્ડની પરીક્ષામાં ચેપ્ટરમાંથી કુલ વિભાગ 1 માં 1 માર્કનો એક વિકલ્પ,
વિભાગ બી માં એક માર્કનો એક શોર્ટ ક્વેશ્ચન અને વિભાગ એ માં ચાર ગુણનો એક પ્રશ્ન પૂછાય છે ને એમ કરીને ચેપ્ટર માંથી કુલ 6 ગુણના પ્રશ્નો પૂછવામાં આવે છે. હરિ ઓમ વિદ્યાર્થી મિત્રો.